Yari Madad. This audio cassette was transferred into CD and MP3 by Alwaeza Huzurmukhi Firozlada. Enjoy listening via this. Thank you and Yari Madad. આપણે જેને બંદગી ઇબાદતની જરૂરત છે એ ઇન્સાન અથવા ધ મેન એના ઉપર થોડી ડિસ્કશન કરીએ છીએ કે જેથી જ્યારે ઇબાદત બંદગી ઉપર આવે તો આપણે વધારે સમજ પડે કે ઇબાદત બંદગી અને માણસ સાથે ઇન્સાન સાથે શું રિલેશન છે. છેલ્લી ક્લાસમાં આપણે શરૂઆતથી એટલે કે જ્યાંથી ક્રિએશન શરૂ થાય છે ત્યાંથી આપણે શરૂ કરી કે સૃષ્ટિ ક્રિએશન શું છે અને ક્રિએશનમાં એટલે કે આ ખુદાની ઉત્પત્તિમાં જે પણ ચીજો છે whatever all the things and all the beings એટલે કે જેને આપણે કહીએ છે જેમાં ઓબ્વિયસલી જિંદગી દેખાય છે એવા ખુદાની પેદા કરેલા અને જેમાં જાણે જિંદગી ઓબ્વિયસ દેખીતી રીતે દેખાતું નથી એવી ક્રિએટેડ એની પેદા કરેલી બધી ચીજો બધામાં લાઈફ છે અને બધા લાઈફનો એક જ મકસદ છે અને આપણે પ્રોફેટ મુહમ્મદની હદીસ સાંભળ્યા કે કુલ્લી શૈઇન યરજઉ ઇલા અસલી. દરેક ચીજ પ્રોફેટ મુહમ્મદ એમ નથી કહેતા કે દરેક માણસ દરેક ચીજ કારણ કે દરેક ચીજ is constantly returning home, the home of origin. અને એટલા માટે દરેક ચીજ starting from the molecules and atoms and electron અને proton ત્યાંથી બી શરૂ કરો અને આગળ જતા જે બી એમાંથી ચીજો બને છે અને એમાંથી પછી આખો ઇન્સાન જે એવોલ્યુશન છે એ બધું આપણે જોઈએ. બધી ચીજ પથ્થર પાણી પશુ પંખી પાણીમાં જે લાઈફ છે જમીનની અંદર જે જમીનના લેયર્સ છે એની અંદર જે લાઈફ છે હવામાં ઉડતા જે લાઈફ છે ચારે બાજુ લાઈફ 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 છે અને હર લાઈફ મોશનમાં છે હર લાઈફ પલ્સેટ થાય છે હર લાઈફ વાઇબ્રેટ થાય છે. જો ખુદા 2 મિનિટ માટે તમને કે મને 2 સેકન્ડ માટે બી જો તાકાત દે કે we can communicate with all the life and we put a question to them કે બધાય તમે મોશનમાં છો બધાય તમે હલચાલમાં છો બધાય તમે હેસલમાં છો ક્યાં જવું છે આ બધી ધામધૂમ શું છે. ઇલેક્ટ્રોન પૂછો એ બી મોશનમાં છે પ્રોટોન ને પૂછો એ બી મોશનમાં છે મોલિક્યુલ એટમ ને પૂછો એમાં બી હલચલ છે. 1 સેકન્ડના માટે કોઈ લાઈફ આમ જ મોશન વગર નથી. પંખીને પૂછો પક્ષીને પૂછો બધાએ આટલી બધી હિલચાલમાં છો ક્યાં જવું છે બધાએ મને ખાતરી છે જવાબ દેશે ઘરે જવું છે. જ્યાંથી અમે આવ્યા છે ત્યાં પાછું ઘરે જવું છે. જે ઇમામ શાહ કરીમ હુસૈન હાજરમાના વખતમાં મિસ્ટર વેલાની કરીને જે રાજસ્થાનના વાળા છે એમને ખબર હતી એમની દીકરી હતી નરગીસ એની બીમારીના માટે હાજરમામ સાથે કમ્યુનિકેટ કરતા હતા. પછી જયારે ડોક્ટરે આશા છોડી દીધી ત્યારે પાછું એને લખ્યું અને હાજરમામ પાસે દયા માંગી કે મારી 12 વર્ષની દીકરી માટે રહેમ કર મોલા એના કંઈક ડ્રીમ્સ છે એને તું જિંદગી બસ ડોક્ટરો કહે છે કે અમે નહીં જીવે. ત્યારે હાજરમામ જે જવાબ લખ્યા એવિડન્સ હતું સાવ ખુલ્લું હતું કે નહીં જીવે. હાજરમામને જવાબનો ઢબ સ્ટાઇલ એવી હતી. એ કાગળની કોપી મારી પાસે છે. આજે મેં લખ્યું છે મને સમજ નથી પડતી શું કામ ડેથથી જીવો છો. પછી મોલા સમજાવે છે મોત શું છે. હાજરમામ ફરમાવ્યું આ જેને તમે દુનિયા કહો છો ને ઇટ્સ ઓનલી એ પેસેજ એક રસ્તો છે કોરિડોર મારફત જેમાંથી વચાય પછી તમે ઘરમાં દાખલ થાવ છો. તમારું મોત પછીની જે જિંદગી છે આ દુનિયામાં જ્યાં સુધી કે ખાલી તમે રસ્તા ઉપર ચાલો છો પેસેજ છે જે તમને લઈ જાય ઇટ્સ લીડિંગ યુ ટુ યોર હોમ. તો ઘરે જવામાં શું વાંધો છે બસ એ ખુશી હોવી જોઈએ. અને દરેક માણસ દરેક જીવ ઈ જ જવાબ દે અમે ઘરે જવું છે. એક સવાલ ઇન્સાનને બી કરવું પડે
હું મને પોતાને બી સવાલ કરું, તને ઘરે નથી જવું? આટલું બધું અહીં બધું ઘોસલા બનાવ્યા છે, આડી વાડી બનાવી છે, જિંદગીનો એક એક શ્વાસ દુનિયાની આબાદી માટે ખર્ચાય છે, ઘરે નથી જવું? આ જ ઘર છે. મારો કહેવાનો મતલબ કે હર લાઈફ ઘરે જાય છે. આપણે એની ઉપર ચર્ચા કરી. આજે આપણે એ ચર્ચા કરી કે હવે હું માણસ લાઈફમાં ટોપ ઉપર, મિનરલમાં, વેજીટેશનમાં, એનિમલ્સમાં ટોપ ઉપર ઇન્સાન છે. ઇન્સાનને હવે એવોલ્યુશનના એસેન્ડિંગ સ્કેલમાં જે આશા રાખતો હોય કે હજી બી ક્યાંય જવાનું છે તો ભૂલી જાય. This is the top now in the physical ascending scale માં top છે. એટલે તો ઇન્સાનને ખુદા અશરફુલ મખલુકાત કહે છે, the best creation of God. The philosophers call insan the gift of creation. કારણ કે જે બી મિનરલમાં છે, જે બી વેજીટેશન્સના પ્રોપર્ટીઝ છે, જે બી બર્ડ્સ, પંખીઓ ને એમાં પ્રોપર્ટીઝ છે, એનિમલ્સમાં, પછી એનિમલ્સ પાણીના હોય કે હવાના હોય કે ધરતીના હોય, બધા એના પ્રોપર્ટીઝ ઇન્સાનમાં છે. મારા બોન્સ ને મારા લોહીની અંદર જે મિનરલ છે એ બધું રેપ્રેઝન્ટ ધ મિનરલ ઇન મી. મારી અંદર એવું બી છે કે જે રેપ્રેઝન્ટ ધ વેજીટેશન, મારી અંદર એવું બી છે જે રેપ્રેઝન્ટ ધ એનિમલ ઇન મી. મારી અંદર બારોબાર એક ઓથર લખે છે, ઓ મેન વાય આર યુ સો પ્રાઉડ, યુ હેવ ગોટ ધ હોલ ઝૂ ઇનસાઇડ યુ. કે આટલું બધું મગરૂર શું કામ થાય છે? જે ઝૂ ને તું જોવા જાય છે ને ખુશ થઈ, આખો ઝૂ તો તારી અંદર. પછી કે છે, what happened when you burst into the emotion of anger? What kind of the animal in your zoo has put its head up? કયો જાનવર તમારે અંદરના ઝૂ માંથી માથું ઊંચું કરે છે? It must be the lion or the tiger. કે જે આટલું બધું અને એંગર, ગુસ્સો આવ્યો છે ને રિવેન્જફુલ થાય છે, થવું છે તને ને વેર લેવું છે. વેર લેવાનું કામ કોણ છે? Must be the snake in you who wants to bite now, to instill poison in somebody. કે આખો ઝૂ છે તમારી અંદર. Because એટલે તો ફિલોસોફર્સ કહે છે the gist of the creation. ક્રિએશનમાં ખુદાએ જે બી બનાવ્યું, પશુ, પંખી, પથ્થર, પાણીમાં, એને બધાને આપણી અંદર થોડું એના પ્રોપર્ટીઝ ને લઈને આજે આપણે ઇન્સાન થયા છે. અને તો બી with our head high and puff of ego we walk on the surface of this earth. મારા જેવું કોઈ નથી. It's a mistake. કારણ કે આપણે આપણા હું ઉપર વિચાર નથી કર્યા, એટલે આપણને ફળવડે છે. We can afford to walk this way. આજે આપણે માણસને પૂછવું છે કે આ બધા ઘરે જાય છે, હવે તું તારા માટે શું વિચાર છે? કેવી રીતે ઘરે જાય? કેવી રીતે ઘરે જવા માટે આજે માણસના માટે ઇમામ સુલતાન મોહમ્મદ શાહનું એક્સપ્રેશન હું આપું. માણસનું જે હાલત છે, ઇમામ એના ફરમાનમાં, બાયતુલ ખયાલના ફરમાનમાં જ્યારે પણ આપણને એક મેસેજ દેવા માટે એનોલોજી કે મેટાફોર વાપર્યા છે, તો ઇમામ સુલતાન મોહમ્મદ શાહ હંમેશા પંખીનો, બુલબુલનો એવો એક્ઝામ્પલ વાપર્યા છે. હંમેશા ઇન્સાનના સોલને એને પંખીનો, બર્ડનો, બુલબુલનો એવો પાંખ કાપેલા પંખી જેવા તમે છો. એક પાંજરામાં પૂરાયેલા બુલબુલની હાલત જો આવી રીતે પંખીઓનો લે છે એક્ઝામ્પલ. શા માટે? કારણ કે પંખીઓનો પરવાસ છે, ઉડ્ડયન છે, પંખીનું ઉડવું છે, ઉડીને હાઇટ લેવાનું છે. અને ઇન્સાનના સોલને આ લાગુ પડે છે, કારણ કે એને પણ કોઈ હાઇટ લેવાની છે, બહુ ઊંચાઈ. જેમ એક જલાલુદ્દીન રૂમી લખે છે કે આ ઇન્સાન શું કામ તોલા જીદની માફક, વલ્ચરની માફક આ મુર્દાઓ ઉપર ખાલી ધ્યાન રાખીને દુનિયામાં બેઠો છે. મુર્દાઓ એટલે કે ધી ફિઝિકલ એપિટાઇટ, ખાવું પીવું ને સેન્સ્યુઅલ પ્લેઝરમાં. આ મુર્દાઓમાં વલ્ચર ને ગીધની માફક ખાલી એમાં જ તારું એટેન્શન શા માટે તું રોકી રાખ્યો છે? Why don't you become બાઝ? બાઝ એટલે કે રોયલ પંખી કે જે હંમેશા રાજાના હાથ ઉપર બેસતા હોય છે. Why don't you become બાઝ કે જે હંમેશા
રાજા મહારાજાઓના હાથ ઉપર બેસતા હોય છે અને ઊંચાઈ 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 લે છે. બાકી ગીધ તો વલકર હંમેશા નીચાઈ ઉપર જ ફરતા હોય છે કે કોઈ મળેલું માંસ જેવું દેખાય તો એના ઉપર એ પ્લન્ડર કરે. એ કહેવા ન થાવ. રૂમી પર પંખીનું જ એક્ઝામ્પલ દે છે, મૌલાવી પંખીનું એક્ઝામ્પલ દે છે. તમે કદાચ સી મૂર્ગનો દાખલો સાંભળ્યા હશો. એમાં બી પંખીઓનો જ દાખલો છે. કેવી રીતે આખું પંખીનું ટોળું એ લોકો જાય છે સર્ચમાં, ગોતવા માટે. અને એ બી માઉન્ટેન ની વાતો છે. માઉન્ટેન ઉપર કઈ મેળવવાનું છે. હર વખત પંખીઓ સૂફી પણ પીર મા બાપોએ ફિલોસોફર મિસ્ટિક્સ બધા પંખીઓનો એમાં સુલતાનો ખાલી એક ફરમાન સંભળાવું. રૂહ કેદખાનામાં કોઈ વખત ખુશી નથી. જુઓ, વિચાર કરો, કોઈ બુલબુલ અથવા બીજા પક્ષીને પકડીને પાંજરામાં નાખવામાં આવે, તેને પાણી અને સારી સારી ચીજો જાનવરો ખાય છે તે આપવામાં આવે તો પણ પક્ષી પાંજરામાં ખુશી નથી. તે ઉડીને હવામાં જવાને વધારે રાજી હોય છે. તેને પાંજરામાંથી ઉડી જવાનું મન થાય છે. પક્ષીની પાંખો કાપીને પાંજરામાં રાખવામાં આવે, પછી આસ્તે આસ્તે તેને પાંજરાની આદત આપવામાં આવે. પહેલા તો તેનું મન થશે કે પાંજરામાંથી બહાર નીકળી જાઉં. તેની પાંખો પણ પછી કાપ્યા બાદ 2-3 વર્ષ તેને પાંજરાની આદત આપવામાં આવે તો પછી પાંજરામાંથી બહાર નીકળવાનું એને મન રહેશે નહીં. એના પછી આગળ મોલા સન્માન છે. કોઈ બુલબુલ ઘણા વેગથી ઉડવા વાળી હોય, તેને સોનાના પાંજરામાં રાખી સારા સારા મેવા પાણી આપો તો પણ તેને એવું દિલ થશે કે ઉડી જાઉં. આવી રીતે તમે જોશો હાજરમાં પંખીઓના એક્ઝામ્પલ આપે છે, જેમ સૂફીઓને બીજા મિસ્ટિક્સ આપે છે. હવે આપણે આ માણસ કે જે પંખી તરીકે મોલા, પંખી શા માટે આપણે કે છે એના માટે આજે આપણે જોવું છે. આજે આપણે મેનને ઇનસાઇડ આઉટ એક્સપ્લોર કરીએ. બહાર અંદર એને આપણે એક્સપ્લોર કરીએ, મેન ઇન્સાન. અને એવી રીતે એને એક્સપ્લોર કરવા માટે આપણે મેનને એના એસન્સ માંથી પેલા લઈએ કે એના બે ચીજો હોય છે ફિલોસોફીમાં, ધ એસેન્શિયલ એક્ઝિસ્ટન્સ, ધ એક્સિડેન્ટલ એક્ઝિસ્ટન્સ. એના માટે એક સારો દાખલો આપો. એકનો એક દીકરો હતો, એક છોકરો, એના મા બાપનો નાના ગામડામાં રહેતો હતો. જયારે એની એજ્યુકેશન સેકન્ડરી સ્કૂલમાં પૂરી થઈ તો મા બાપને વ્યાધિ થઈ. હવે આ ગામડામાં આવો બધો બ્રિલિયન્ટ છોકરો છે અને અહીં જ રહેશે તો એનું ભવિષ્ય શું? પણ એકદમ દીકરો ના, એટલે એને દૂર મોકલવાનું મન ના થાય. પણ ઇવેન્ચ્યુઅલી મા બાપ કે નહીં, આપણે બચાવનું જોવું જોઈએ, આપણું સ્વાસ્થ્ય ના જોઈએ. તો નક્કી કરે આપણે બચ્ચાને મોકલાવી દઈએ શહેરમાં. તો દીકરાને એમ મા બાપ ફેમિલી કોન્ફરન્સ ભરીને નક્કી કર્યું આવતા અઠવાડિયે દીકરાને હવે પ્લેનમાં બેસાડીએ કોઈ મોટા શહેરમાં, માની લો હવે એને કેનેડા મોકલાવે છે, ત્યાં સારામાં સારું એને એજ્યુકેશન મળી શકે. તો મા બાપ દીકરાને કહે છે, દીકરા પહેલી વાર મા બાપથી છૂટો પડે છે તું, અને કોઈ દિવસ બહાર દુનિયા જોયો નથી, અને સડનલી મોસ્ટ એડવાન્સ ટેકનોલોજીકલ પાર્ટ ઓફ ધી વર્લ્ડમાં જાય છે. એમ કર જરા દુનિયા જોયા, કઈ અનુભવ ભેગું થાય પછી કેનેડા ભેગું થાય છે. તો એમ અહીંથી નીકળી અને ફરતો ફરતો જુદા જુદા દેશ ફરતો ફરતો પછી કેનેડામાં છેલ્લું તારું ડેસ્ટિનેશન આવી. અને એને કહે છે કે અને ત્યાં ભણવા જાય. બસ તો દીકરો નીકળી પડ્યો. પ્લેન એવી રીતે ટિકિટ લેવામાં આવે કે બધા ગામમાં ફરતો ફરતો જાય. જાપાનમાં બી જાય અને ઇન્ડિયા બી જાય, પાકિસ્તાન બી જાય, રશિયા બી જાય, પર્શિયામાં બી જાય. બધા જે જોવાના મુલક છે જોતો જોતો જાય. પ્લેનમાં બેઠો ભાઈ, દુનિયા કોઈ દિવસ જોઈ નહોતી. ઓલા નાના ગામડામાંથી ખાબોચામાંથી નીકળે છે, પણ આખા ગામમાંથી નીકળે છે, જાય છે. પેલા ઉતર્યો ક્યાંક, આપણે માનીએ કદાચ કે જાપાનમાં ઉતર્યો. જાપાનમાં ઉતર્યો ત્યાં અઠવાડિયું રહ્યો, બધું અનુભવ કરે. જાપાનની એને ઓલી ખાવા પીવાની રીત બહુ ગમી ગઈ. તો દીકરાએ પોતાના ઘરની રીતને છોડી દીધી અને જાપાનની રીત લઈ દીધી. ત્યાંથી આગળ જાય છે તો પાકિસ્તાનમાં ઉતર્યો. પાકિસ્તાનમાં ઉતર્યો તો પાકિસ્તાનમાં
અઠવાડિયું દિવસ જાંગી ફરે તો પાકિસ્તાની ઓલી ટ્રેડિશનલ ક્લાસિકલ મ્યુઝિક એને ગમ્યું, તો એને અપનાવ્યું અને પોતાનું ઘરનું જે હતું છોડી દીધું. વળી ઇન્ડિયામાં આવ્યો તો ઇન્ડિયાના ત્યાંના ડાન્સીસ ને એવા કથક ડાન્સ ને બધું ઈ ગયું, એને અપનાવ્યું અને ઓલું મૂકી દીધું. આમ એક એક ગામમાં પેરિસમાં ગયો તો ત્યાંનું ફેશન એને ગમ્યું તો કપડાં પહેરવાની રીત એને છોડી દીધી અને એને નવું અપનાવ્યું. અમેરિકા ને કેનેડા પૂર્યું ત્યાં સુધી કંઈક ગામના થોડું બિટ્સ એન્ડ પીસીસ એને પોતાની ઉપર એને એસ્યુમ કર્યું, લઈ લીધું. બાય ધ ટાઈમ હી હિટ કેનેડા એનું ડેસ્ટિનેશનમાં આવ્યું, હી વોઝ અ મિક્સચર ઓફ ઓલ. એનામાં થોડું ઇન્ડિયા બી હતું, થોડું પાકિસ્તાન હતું, થોડું જાપાન હતું, થોડું અમેરિકા હતું, થોડું પર્જિયા હતું, બધું હતું. અને કેનેડામાં હવે થોડું કેનેડાનું બી લેવાનું હતું. આવી રીતે માણસનો આપણે વિચાર કરીએ કે લાવમાંથી ઉતરતા ઉતરતા આવે છે અને અહીંથી પ્યોર એસન્સ માંથી નીકળે છે. એટલું એસેન્શિયલ છે કે ઇટ્સ લાઈક નથિંગનેસ. પછી થોડું વધારે ગ્રોથ અહીંથી ઉતરે છે અને બધા થોડો ફોરેન એલિમેન્ટ પોતાનો ઉપર લેતો જાય. અહીંથી પછી અહીં બધું સ્પિરિચ્યુઅલ છે, પણ એના બી ગ્રેડ છે. થોડું અહીંથી લીધું, પછી મેન્ટલ આવ્યું. આ દુનિયામાં છે વતાય છે, અહીંથી બી થોડું લે છે. જેમ લેતો જાય છે ભારી થતો જાય છે. એમાં સુલતાનમાં મશા મા બાપનું ફરમાન છે કે તમે ઓલા જેની પાંખો ભીની થઈ ગઈ એવા પંખી જેવા છો. ભીના પાંખ હોય તો ભારી થઈ જાય, પછી ઉડી ના શકે. અને તમને ઉડવાનું છે, ઉડીને કેમ જવાનું છે, ઊંચાઈ લેવાની છે. તો આવી રીતે આ ભારી થતો જાય છે. આ માણસ અહીંથી નીકળે છે. હવે અહીંથી તો એવો હરવો હતો કે છોડી દો સ્પેસમાં તો ગુમ થઈ જાય છે, એટલો બધો હરવો હતો. પ્યોર એસેન્શિયલ. હવે ભારી થાય. આ બધી એક્સિડેન્ટલ ચીજો લે છે. ધીસ ઇઝ નોટ સમથિંગ વિચ ઇઝ ઓફ હિઝ ઓન. એક્સિડેન્ટલ રસ્તામાંથી ઉપાડે છે. એટલા માટે ઇન્સાનને કહેવામાં આવે છે ઇન્સાનના બે ભાગ છે, ટુ ફેઝિસ. One is essential self, one is his accidental self. Accidental હંમેશા ટેમ્પરરી હોય છે, કારણ કે રસ્તામાંથી આમ ઘસ્યા ફોરેન ચીજો ઉપાડતો જાય છે, but it's not necessarily the essence. અને એટલે એ ટેમ્પરરી હોય છે. તો એક્સિડેન્ટલ અને એસેન્શિયલ સમજાવવા માટે મેં આ સેમ્પલ લીધું. અને આ માણસ ઉતરે છે, અહીંથી મેન્ટલ એલિમેન્ટ લે છે પ્રોપર, હજી વધારે ભારી થાય. અને એટલો બધો ભારી થઈ ગયો કે પછી આ મટીરિયલમાં બી ઘણા સ્ટેજીસ છે. ઈથર બી મટીરિયલ છે, ખાઈ વધારે ફાઇન છે. ઈથર છે, પછી ઘણા વેપર્સ છે, અને નીચે ઉતરે છે ને ફિઝિકલ મટીરિયલ, ગ્રોસ ફિઝિકલ મટીરિયલ ને હિટ કરે છે. અને યસ, નાઉ હી બિલોંગ્સ હિયર, કારણ કે આટલો બધો ભારી થઈ ગયો છે કે આવો ગ્રોથ થઈ ગયો છે. ધીસ ઇઝ ધ પ્લેસ નાઉ હી બિલોંગ્સ. અહીં છે હવે. and now he is taking his back. તો અહીંથી બધાથી જે આ બધા છે બધા આવશે, એમાંથી થઈને એટલે બધું એને ઉતારવાનું છે. હવે આ બધું જેને એક્સિડેન્ટલ લીધું છે. એટલે માઇન્ડ ઇન્સાનના માટે ઘણી વખત આપણે જોઈશું કે ઇમામ શાહ કરીમ અલ-હુસૈની હાજર ઇમામભાઈ તો શિયાલવાળાને ઘણી વખત જ્યારે 1966માં બોર લીધા બધે ઠેકાણે રૂવાંડા, બુરુંડીના બાજુમાં અને માદાગાસ્કરમાં, ઈસ્ટ આફ્રિકામાં ત્યારે હાજરમાં હંમેશા પૂછતા હતા નવા બોર લેવા વાળા એસ્પિરન્ટ્સને કે બિફોર આઈ ગિવ યુ ધ બોર આઈ વોન્ટ યુ ટુ આન્સર 2 questions. One, do you have this understanding that we have dual life, dual personality? These are not the exact words he used. તમે સમજશે કે આપણી બે જિંદગી છે, કે આપણી બે લાઈફ છે, ફિઝિકલ એન્ડ સ્પિરિચ્યુઅલ. કારણ કે જો સમજ ના હોય there is no point even plunging into spiritual exercise. આ બંદગીમાં દાખલ થવાનો કોઈ અર્થ નથી. એટલે હાજરમાં એ બે એક્ઝિસ્ટન્સની વાતો કરે છે, એક ફિઝિકલ અને એક સ્પિરિચ્યુઅલ. ફિઝિકલમાં મેં જેમ કહ્યું આ બધી ચીજો મેન્ટલ સુધી બધી, કારણ કે માઇન્ડ બી મેટર છે. ઇટ્સ ઓનલી વેરી સટલ, ફાઇન છે વધારે, but it has got the matter in it too. અને સ્પિરિચ્યુઅલ
સ્પિરિચ્યુઅલ ઇઝ નોટ નુરાની. એટલે તો આપણે માનીએ છીએ કે હાજરમાં તું ઝાહિર, બાતિન અને નુરાની દીધા દે. બાતિન એટલે કે સ્પિરિચ્યુઅલ, બટ સ્પિરિચ્યુઅલ ઘણા સ્ટેજીસ છે. આપણે when we will come to the stages in Bandi, then we will come to understand. અને પછી નુરાની. નુરાની એટલે કે પ્યોર એસન્સ, સિમ્પલ. સિમ્પલ આપણે જાણીએ છીએ આ શબ્દ. whoever is a student of science એ સમજશે. સિમ્પલ, મિક્સચર, કોમ્પાઉન્ડ આવા શબ્દ લેબોરેટરીમાં લોકો વાપરતા હોય છે. મિક્સચરમાં ઘણી બધી કોમ્પોનન્ટ, ઘણી બધી ચીજ હોય અને મિક્સચર થાય. સિમ્પલમાં ખાલી એક સબસ્ટન્સ હોય, ખાલી એક, એમાં બીજું કોઈ ભેળસેળ ના હોય, એને નિખાલસ કહે છે. એટલે તો સૂરા ઇખલાસ, કુલ હુવલ્લાહુ અહદ ને સૂરા ઇખલાસ નામ દેવામાં આવે. ઇખલાસ એટલે કે ખાલી, ખાલી સિમ્પલ. એમાં કાંઈ, મને યાદ છે અમારા ટાઈમમાં અમે નાના હતા ત્યારે મારી દાદી દુકાનમાં બટર કે ઘી લેવા મોકલે કોઈને ઘરમાંથી, તો કે છે ના જ દુકાન વાળે કે ચો, તો કે નિખાલસ ઘી દે. નિખાલસ એટલે કે કોઈ બી ભેળસેળ વગર, જો એમાં કાંઈ બીજાનું મિક્સચર કરેલું ના હોય, નિખાલસ ઘી દે. એટલે સિમ્પલ, ઓનલી વન સબસ્ટન્સ, બટર, બસ બટર, પછી મેં મિક્સચર ના હોનો કર. એટલે તો કુલ હુવલ્લાહુ અહદ સૂરા which explains the essence of God. ये सूरा जो नाम જ भी इखलास डेढ़ में आएगा, खाली, simpleness. The simple comes only in the Nurani stage. Spiritual maji is simple now. There's still something more to be discarded till we reach to the Nurani world. કે જ્યાં સિમ્પલ જ છે, પછી કાંઈ પણ વ્યવસ્થિત નથી. એટલે આવી રીતે હાજરી માંગી ઇન્સાનના બે ભાગ છે, આમ આ ફરમાનમાં બતાવે છે. ફિલોસોફર તો જેટલી બી ફિલોસોફી વાંચશો, કોઈ કે છે એક ભાગની કે છે ધ પર્સનલ ઈગો, અને બીજાની કે છે ધ સ્પિરિચ્યુઅલ સેલ્ફ. અને જો મુસ્લિમ ફિલોસોફર્સની જો એમાં વાંચશું તો એ લોકો તો ઘણા ગ્રેડ્સ આપે છે ઇન્સાનને, જેના ઉપર આપણે આવશું. પણ મેઇનલી ટુ છે, બે છે. એક તો આ ફિઝિકલ લાઈફ એટલે ફિઝિકલ સેલ્ફ કે જે આ શરીર પહેર્યા પછી, અને બીજું છે ધ પ્યોરલી નુરાની સેલ્ફ. ઇન બિટવીન ઘણા છે, અને ઘણા ઉપર આપણે ઇન્શાલ્લાહ જો આજે ટાઈમ હશે તો આવી જશું. હવે આ વન એક્સ્ટ્રીમ ઉપર ફિઝિકલ સેલ્ફ છે, અને બીજા એક્સ્ટ્રીમ ઉપર ધ નુરાની સેલ્ફ. ઇવન ધ સ્પિરિચ્યુઅલ સેલ્ફ ઇન બિટવીન છે. સ્પિરિચ્યુઅલ સેલ્ફ ને નુરાની સેલ્ફ સરખું નથી. આ એસન્સ છે, અને આ હજી થોડું આ સ્પિરિચ્યુઅલ સેલ્ફ ને સોલ કહેવામાં આવે છે. સોલ ઇઝ નોટ પ્યોર નો. એટલે જ્ઞાનમાં તમે જોશો જીવ શબ્દ અને આત્મા. જીવ આત્મા ફના કરદાલ, એટલે કે જીવ માંથી આત્મા થાવ અને આત્માને બી એના ઓશનમાં ગુમ કરી નાખો, એને લૂઝ કરી નાખો. જેમ ઇમોશન લખે છે, he who loses himself finds himself, and who he finds himself loses himself. Hello, beautiful છે ને? You have to lose something in you to find yourself, and then when you find it, you have to lose something. So I am physical self, I am spiritual self છે, નુરાની self છે. અને આ સ્પિરિચ્યુઅલ સેલ્ફ નું નામ સોલ, જે આપણે કોમનલી વાપરીએ છીએ, જીવ અથવા રૂહ. આત્માને ડોન્ટ કન્ફ્યુઝ રૂહ or જીવ with આત્મા. આત્મા is the Nurani self, that divine spark that stems from the divine flame. Nur no tanko જેને કહે છે. These are all metaphorical. We are not at all anywhere near the reality, near the truth. કારણ કે ટ્રુથની જો વાત હું કરી શકું, then I'm not talking about truth. Truth is something of which nothing can be talked about. And if I say I can talk about, then I'm not talking truth. And like, we are not at all and even close to truth. But we have to use some metaphorical expressions to at least discuss these subjects. મેં તો આપણે ડિસ્કસ કરવાનું માંડી વાળવું પડશે. Only for the sake of argument, philosophizing,
we are use all this connotation, all this expression. હવે એટલા માટે હવે આપણે જ્યારે લાઈફ ઉપર આવ્યા છે, મેન ઉપર આવ્યા છે, તો મેન અને એનિમલમાં જે ફેર પડે છે, કારણ કે ઇન્સાનની અંદર પણ એનિમલ છે. યાદ હશે મેં તમને 4 જાતના ગ્લાસનો એક્ઝામ્પલ આપ્યો કે જે સનના રેઝને ખાલી બીજા લાઈફ અને ઇન્સાન કે જે બી લાઈફ છે એના વેરિએશનના ડિફરન્સમાં કઈ ચીજ એ લોકોને છૂટા પાડે છે ઇઝ ધ ગ્રેડ ઓફ ડિગ્રી ઓફ કોન્શિયસનેસ. હું કેટલી કોન્શિયસ છું અને એનિમલ કેટલો કોન્શિયસ છે. હવે એનિમલ આપણે બીજા લોઅર જે લાઈફ છે એને ભૂલી જાય. એનિમલ કોન્શિયસનેસ અને મેન. એનિમલ કોન્શિયસ છે. એક ઘોડાને આપણે બાંધીએ બાર ઝાડની નીચે અને પછી ખૂબ વરસાદ પડે, એકદમ ઠંડી થાય અને ધ્રુજવા માંડે. The animal is conscious that he is feeling cold. The animal is conscious that he is uncomfortable. But after feeling uncomfortable and cold, the animal cannot come back to that feeling by certain process which man can do. દાખલા તરીકે એનિમલને ભૂખ લાગે તો he feels the pangs of hunger અને ફૂડ મળે તો ખાઈ લે. પણ ખાઈ લીધા પછી એ ઠીક કરીને ઓલા હંગરના વિચાર ઉપર પાછો આવી નથી શકતો. આ કોન્શિયસનેસ નથી કે મને ભૂખ લાગી હતી અને હું આ ખાતો નહીં. એના ઉપર પાછી કેનોટ રિટર્ન ટુ ધોઝ ફિલિંગ્સ ઓર ઇમોશન્સ અગેન. અને ઘોડાને તમે ઝાડ નીચે બાંધો, વરસાદ પાણી પડે, અનકમ્ફર્ટેબલ થાય, ઠંડી પડે, એ બધું ફીલ કરશે. પણ પોતાના ઉપર વિચાર ઉપર વિચાર નથી કરી શકતો કે હું શું કામ ઝાડ નીચે છું, મારો માસ્ટર મને ઝાડ નીચેના બદલે તબેલામાં સ્ટેબલમાં રાખ્યો હતો. he cannot think on I because there is no self consciousness in man. That's why we say man has got consciousness, but his consciousness is simple consciousness. એનામાં સુજારપણ છે પણ સિમ્પલ છે. હંગર, તકલીફ, દુઃખ, પેન બધું કોન્શિયસ થાય છે. પણ હું હમણાં ભૂખ્યો છું, હું મને ભાન નથી. ઇવન એ ચાઇલ્ડ ઘરમાં જન્મે છે બચ્ચો નાનો 1 વર્ષનું હોય છે, તમે સાંભળો એનું નામ યાદ રાખો. 2 કે 2.5 વર્ષનો કે 2 વર્ષનો હશે તો ઘણા બચ્ચા એવા હોય છે મા બાપ પાસે આવીને મામા આયા કે ભૂખ લગી આય, મામા આયા કે પાણી દો. Why he talks about his own self in third person? Because હજી ઓલો I know અને જ્યાં તો નથી આવે બધું સારું. બોલો I આવે છે મોટો ઈગો એટલે પતી ગયું, એને બધું ધોવાઈ જાય, હમણાં સુધી કરેલી કમાઈ બધી પાણી જાય. અને I નથી આવતો ત્યાં તો બચ્ચામાં ગ્રેવિંગ નેચર બી ઓછો હોય કે બધું મીંજો હોય ના. Once the I comes in and everything starts from that point. પણ બચ્ચો બી તમે જોશો કે પોતાનું થર્ડ પર because the child has not yet developed the I consciousness, self conscious. એટલે માણસની અંદર જે કોન્શિયસનેસ છે ને મેનમાં એ બી આના જેવું જ કોન્શિયસનેસ હતી છે, સેલ્ફ કોન્શિયસનેસ. કારણ કે હવે એની અંદર જે માઇન્ડ છે ને આના માઇન્ડમાં આટલું ફરક છે. એનું માઇન્ડ ઇન્સ્ટિંક્ટિવ પ્લેન ઉપર કામ કરે છે, ઇન્સ્ટિંક્ટિવલી બધું ફીલ કરે છે. મશીનમાં એને પોતે એ માઇન્ડને કંટ્રોલ નથી કરતો, પણ આ હવે કંટ્રોલ કરે છે માઇન્ડ તરીકે. હી ઇઝ ઓલ્સો એ મેન્ટલ સેલ્ફ. એટલે આની સેલ્ફ કોન્શિયસનેસ આવે. આનું ઇન્સ્ટિંક્ટિવ પ્લેન ઉપર છે, એનું મનનું ફંક્શન થવું. આનું છે રીઝનિંગ પ્લેન ઉપર, રીઝન આઉટ કરી શકે છે કે બાળકોલા અંદર વિના તો કેવો ઠંડી નહીં પડે, આમ જો વિચાર કરી શકે. એટલે હાજરીમાં તમે જોશો બંદગીની પહેલો પગથિયો છે આમ ઉપર વિચાર કરો. તમે વિચાર કરો 5 મિનિટ 2 મિનિટ લ્યો દિવસના. પેલા તો મોલા છે કે 2 કલાક બેસીને વિચાર કરો તમે ક્યાંથી આવ્યા, તમે શા માટે છો. The very first stage in Bandi is try to distinguish between the I and the not I. They will come to this self-analysis. I'm so currently, but there is a lot of not I in me.
on which I have to give thought. જ્યાં સુધી નોટ આઈ કે બી પકડીને ગઈ ને જે આવું નહીં આ ત્યાં સુધી બંદીનીથી નહીં મિલે. એટલે રિફ્લેક્શન એનું સૂફી લોકો કહે છે zikr alone is not enough. We should have fikr too. Zikr and fikr. Even in Hinam you will find zikr and fikr both કરો. Without contemplation, without reflection on the eye, which is also in philosophical term called self-analysis. હું કોણ છું? આવા જાતના વિચાર જેને કરવાની આદત નથી એને બંદીમાં તકલીફ પડે છે પ્રવેશ કરવાની. When you are able to distinguish the real I and the not I ગસ્યો on me, વચ્ચાની મારફત ઘરેથી નીકળ્યો real I નીકળ્યો, by the time કેનેડા પૂગ્યો ઘણું not I લઈ લીધો એના ઉપર, which is not I. જાપાનનું ને ઓલાનું લોલાનું એ તો આપણે ઘણું બધું લીધા. They have to sit and distinguish and do self-analysis. એટલે કે આ રીઝનિંગ ખુદા એટલા માટે આપી છે. રીઝનિંગ એટલા માટે ના આવી કે બરાબર હલાવો ને 1ના 5 બંગલા કરી નાખો અને એટલું બધું એને ચલાવો અને શાર્પ કરો કે મિલિયનિયર માંથી બિલિયનિયર થઈ જાઓ અને તમારા જે ફિઝિકલ એપિટાઇટ છે એને વધારતા જાઓ ને એના સ્ટ્રેટેજીસ ક્રિએટ કરો કે કેવી રીતે ફિઝિકલ એપિટાઇટ ને એને સંતોષ મળતો જાય જાનવરના સ્વાદને. એના માટે રીઝનિંગ નથી દીધું. રીઝનિંગ એટલા માટે દીધું છે કે આઈ એન્ડ નોટ આઈ ને વચ્ચે ડિસ્ટિંગ્વિશ કરીએ, હું ના ઉપર વિચાર કરી અને પછી ફ્રોમ ધેટ પોઈન્ટ વી સ્ટાર્ટ અવર રિટર્ન હોમ જર્ની ઓફ ધ સોલ. અહીંથી શરૂ કરીએ. એટલે માણસ હવે આપણે જોયું કેવી રીતે સ્પિરિચ્યુઅલ સેલ્ફ છે અને ફિઝિકલ સેલ્ફ છે. ફિઝિકલ સેલ્ફ અને સ્પિરિચ્યુઅલ સેલ્ફ છે. હવે માણસની અંદર આપણે એનિમલ ને આ લોકોની વાતો ભૂલી જાય, માણસની જ વાત કરીએ. માણસની અંદર જ હાજરમાં ફરમાવે છે વળી કેટેગરી છે. ઇમામ સુલતાન મોહમ્મદ શાહનું ફરમાન કહું તો 4 જાતના માણસો છે. એક એવા છે જે અમને નથી ચાહતા પણ દુનિયાને ચાહે છે. એટલું જ નહીં, દુનિયાને તો ચાહે છે પણ અમને દુઃખ દે છે. એટલે there's one category. Those people don't love us. They love the world, worldly life. And not only that they love the worldly life, but besides that, they create problems, trouble for the imam. બીજા કેટેગરીના છે જે દુનિયાને ચાહે છે, અમને નથી ચાહતા પણ દુનિયાને ચાહે છે પોતાનું કામ કર્યા છે, અમને તકલીફ નથી દેતી. એ બીજા કેટેગરી. ત્રીજા કેટેગરીના છે કે જે દુનિયાને બી ચાહે છે ને અમને બી ચાહે છે. મેં ખ્યાલ છે બધા એમાં છે. Some of you may be fortunate. અને વધારે ચોથા કેટેગરીમાં દુનિયાને બી ચાહે છે ને અમને બી ચાહે છે. તો અમે દુઆ કરી છે દુનિયા માટે પ્યાર ઓછો થાય, અમારા તરફ વધે. કારણ કે એના વગર નહીં કામ. ઈમાનનું ફરમાન જ બધું છે. ચોથો આમાં ફરમાય છે એવા છે જે દુનિયાને પ્યાર નથી કરતા, દુનિયામાં છે પણ પ્યાર નથી કરતા. લાઈક મોઇઝુદ્દીન શિરાઝી રાઈટ, be in the world but not of the world. અબ્દુલ લતીફ લખે છે કેવી જાતનો ખુદા છે. મને ઓલા ચાદરમાં બેડશીટમાં બાંધો, ગઠ બાંધી ગઠડી બનાવી પાણીમાં ગોળતો જાય છે, કાઢતો જાય છે કે એ બટાઈ જોઈ પાણી ના આડે તને. અરે વાહ, કમાલ છે ખુદા. પાણીમાં ગોળે છે, કાઢે છે ને કે છે પાણી ના આડે. ખુદાને શું કહું કેવી રીતે? સુફી લોકો કહે છે ઇટ ઇઝ પોસિબલ. કમળના ફૂલમાં પથ્થર એવા કેમિકલ તમારા ઉપર ચડાવી દો કે પાણીમાં જાઓ તો પાણી તમારા ઉપર આવે પણ જેમ પથ્થર ઉપર પાણી પડે તો કેમ વિસરી જાય તો એબ્ઝોર્બ ન થાય, એવી રીતે થઈ શકે. એટલે તો કમળના ફૂલ પાણીમાં લીલી જે થાય છે, પાણીમાં જન્મે છે, પાણીમાં જીવે છે, પાણીમાં મળે છે, પાણીને એકટીવું બી એબ્ઝોર્બ નથી કરતું. પાણી એના ઉપરથી વિસરી જાય છે. જેમ પથ્થર ઉપર પાણી નાખો, ઘણા માણસો કહેતા હોય છે ના ખાના કેવી જાજો મગજ આવે પથ્થરમાંથી પાણી જોઈ રીતે સિંક નાખીનું પથ્થર પાણી એબ્ઝોર્બ નથી કરતો, બધું એના ઉપર વટાઈ જાય છે. કારણ કે પથ્થર એવી રીતના ભૌતિક છે. કમળના ફૂલને એટલે બતાવી ત્યારે કે છે કેવો ખુદા છે, આમાં રાખીને બી કે છે બીકોઝ પોસિબલ. એટલે તો ખુદા કે છે
કે પાણીમાં રહીને બીજો જે પાણી ના અડે તને. એટલે 4 જાતના રાજમાર્ગમાં છે. જો પછી એક જામામાં એક જામા શબ્દ આપણે વાપરીએ છીએ. જામા શું છે? ઇટ ઇઝ વેલકમ ટુ ધેટ. આઈ ટેલ યુ. 4 જાતના માણસની વાત છે. હવે ચોથા તો મને કરે છે ને દુનિયાને કરતા નથી. પછી એક મુસ્લિમ થિયોલોજિયન છે, એ લખે છે કે 3 જાતના માણસો છે દુનિયામાં. જેમ પીરમાં બાકી લખે છે સરદ ભવન માંથી મંગાવીને જ્ઞાનમાં દૂર જે ચલણા. કોઈ જણ સૂતા, કોઈ જણ જાગે, કોઈ કરી કમાય. એ તેના સાત slumbering souls છે. The other category is the awakened soul, and the third soul is the enlightened soul. કમાઈ કરે છે. આ બી કહે છે 3 જાતના. નફ્સ છે હૈવાની, the animal soul. માણસના રૂપમાં છે. જેમ અલ્લામા ઇકબાલનું મેં ઘણી વખત વાઇસમાં કીધું છે, તમે સાંભળ્યું હશે. यूं तो सब कहते हैं फरिश्ता इंसान को, यूं तो सब कहते हैं इंसान को फरिश्ते से भी सवाल. બધા સ્ક્રિપ્ચર્સ, બધા ધર્મના ચોપડા લખે છે ओ मानस ये तो ફિરસ્તાથી भी ऊंची की जाए. फाइन, आई एग्री. हम बीजी लाइन में लखे छे मगर इस दुनिया में बदलाव कोई इंसान भी है. देखा इंसान कीधा के जी ફિરસ્તાથી भी ऊंचो. मगर जो देखा है हमारा फॉर्म में इंसान है, एनिमल लाइफ जीवे है. So this is the Muslim philosopher called nafs haywan. In us, the mind is functioning on the instinctive plane, where it's gratifying all the animal instincts, animal appetite, and everything manas જીવે છે. જેમ આપણો ફરમાન માનસુતાન છે, beautiful છે. He was very blunt in his words. He is tackling himself, but in that Joma is very blunt. He said, તમે ખાવો છો, તમે પીઓ છો, તમે વાતો ચીતો બકબકાટ કરો છો. These are the words he uses, બકબકાટ. તમે બચા પેદા કરો છો. હવે છોડો. જાનવર ખાય છે, જાનવર પીએ છે, જાનવર એની ભાષામાં બકબકાટ કરે છે. ઈ બી જાનવર બી બચા પેદા કરે. બોલો તમારામાં જાનવરમાં શું ફરક? જો તમે આનાથી વધારે કઈ નથી કરતા, એનો મતલબ એમ થયું, તો પછી બોલો. પછી હાલમાં ફરમાય છે મને તમે એક તો હુનર એવો બતાવો જે તમારામાં છે ને જાનવરમાં નથી. હુનર એટલે સ્કિલ, સ્પિરિચ્યુઅલ સ્કિલ, which it is in you, evident in you, but not in the animal. Then you can call yourself now Manasaya, because you have risen above the animal now with that something hunar. Normally it is not there in human being. એટલે ઇકબાલ કહે છે હું કબૂલ કરું છું કે આ રસ્તાથી ઊંચું હોય. એટલે તો એક મેન્ટાલિસ્ટ લખે છે to know God is not to see God, to be God. એટલે તો મનસુ બોલે અંતર્ગત I am the God. તો નફ્સે હૈવાની સેવા છે. કોઈ જણ સૂતા, these are slumbering souls. They are sleeping in terms of spiritual knowledge, spiritual consciousness, that I am not this body but I am. From dust thou art to dust thou returnest is not safe for the soul. મિટ્ટીમાં છો, મિટ્ટીમાં પાછા જશો. તમારા અંદરના ઓલા સોલમાંથી કહેવામાં નથી આવ્યું, બીજી ચીજ માટે છે. એટલે સ્લમ્બરિંગ સોલ એવા છે કે જો સોલ વર્ડ બી ઇઝ અ ફોરેન થિંગ ફોર ધેમ. ઇટ્સ ગ્રીક એન્ડ લેટિન ટુ ધેમ. જાણે કોઈ નવી ભાષા બોલી. સોલ શું છે? It gives you a blank stare. જો તમે કોઈને રસ્તામાં માણસને પકડી જે દુનિયાદારીમાં છે અને તે રૂહ, જીવ, આત્મા, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ ઇનફેક્ટ આપણે ગાંડા, કારણ કે સોલ કી જ તેને ખબર નથી. આને કહે છે કોઈ જણ સૂતા, સ્લમ્બરિંગ સોલ. નેક્સ્ટ in the order, in the descending, ascending scale માં નફ્સે ઇન્સાની, the proper ઇન્સાન. જેમ આજમાં તમે ઇસ્લામ પ્રેક્ટિસ કરો, તમને જે ઇન્સાનિયતના ગુણ તમારામાં હોવા જોઈએ એ તમે તમારા ધર્મમાંથી મળશે. This is beautiful. I'll give you an example here. I've read it all, not the coordinator, but to
whoever you are dealing with, I told them I will not finish in 4 classes because I'm going into detail here, and I may need 2 more classes, and they agreed to give me. Luckily. So that's a beautiful check. Insan ke liye check. It's very meaningful. It's plage છે, sorry, beach છે, દરિયાનો કિનારો છે, અને એક માણસ બેઠો છે, મોટી દાદી છે, અને સ્ટેજ જેવો છે, સેન્ટ છે, સાધુ જેવો છે. આજુબાજુ એના ડિસાઇપલ બેઠા છે, એના ચેલાઓ બધા. પાણીના મોજાઓ આવે છે ઉપર, રેતી ઉપર, સેન્ડ ઉપર, અને જયારે સેન્ડ ઉપર આવે છે તો નાના નાના ખાબોચિયા થાય છે, હોલ્સ બને છે, અને એમાં પાણી ભરાય છે. થોડી વાર થઈ તો સ્કોર્ચન વીછી, અહીંથી જલ્દીથી વધારે પણ પાણીમાં પડી ગયો, જે નાનું હોલ થઈ ગયું ને ખાબોચું એમાં પડી ગયું, અને એમાં ટ્રાય કરે છે બહાર નીકળવાનું, નથી નીકળી શકતો. જેમ નીકળવા જાય છે એમ પાછો લથડી જાય છે. તો સાધુ બેઠો હતો ને મિસ્ટિક, એ હાથ નાખીને કાઢ્યું. જેવો કાઢ્યો, વીછી સ્કોર્ચલે તરત સ્ટિંગ લીધું, વીચ ડંખ લીધું, અને વીછીનો ડંખ બહુ પેનફુલ હોય. એકદમ એના મોઢામાં સ્ટીફ નીકળી ગઈ, બહુ દુખ્યું, અને વીછીને સૂકી જમીન ઉપર રાખ્યો, ડ્રાય સેન્ડ ઉપર હાલ્યો. વળી પાણીના મોજા જોરથી આવે ને વીછી બિચારો જે છેટે નાખ્યું ગને તાણીને ઓલા નાના ખડામાં નાખી દીધું. વળી ઓલો તડફડીને વળી આવી રીતે ઓલો અંદર પહેરોની બીજી ખડા કાઢ્યો, વળી એને ડંખ માર્યો. આવી રીતે 22 times ઓલો સ્કોર્પિયો પાણીમાં જાય છે, કાઢતો જાય છે ને 22 એને એઝ અ રિવોર્ડ એને આ પેઇનફુલ ડંખ મળ્યા. ઓલા ડિસાઇપલના તો પેશન્સની હદ આવી ગઈ, લિમિટ આવી ગઈ. એ કે મારા સાધુ તો ભેડો હોય તો આને ભૂલી જાય. What is he doing? This man is saving that life, and what in return he gets from that life is only pain. Why is doing, continuing to do it? મૂકી દે એને, કારણ કે રિવોર્ડમાં બદલામાં હોય છે પેન આપે છે. તો સાધુને કહે છે શું થયું છે તમને, મૂકી દો. 22 વખત તમે બચાવ્યા, 22 વખતમાં બદલામાં ખાલી એને તમને પેન દીધું. Now listen to the answer. This is very meaningful. પછી ખ્યાલ આવશે ઇન્સાન, અને મોલા ઇન્સાનિયત એટલે કે હ્યુમેનિટીના જે એટ્રીબ્યુટની વાતો કરે એનો મતલબ શું છે. સાધુ એના ડિસાઇપલ્સને કહે છે, ઓહ તમને મૂકી દઉં. હા ત્યાં મૂકી દો. ઓ કે હું ઇન્સાન છું, તોય મૂકી દઉં. ત્યાં મૂકી દો. એ તમે શું દે છે? દંખ દે છે. સાધુ કહે છે તો એમ કહેવા માંગે છે કે એક વીછી એ એનો ધર્મ નથી છોડતો, હું ઇન્સાન છે ને મારો ધર્મ છોડ. તો મને એમ કહેવા માંગે વીછી એઝ અ વીછી created by nature is created like that. કે કોઈના બી કોન્સેપ્ટમાં આવે તો ડંખ મારવું છે એટલે તો સવાલ થાય છે. એનો તો ધર્મ છે. ધર્મ what is ધર્મ? ધર્મ means in whatever class you are, try to live up to that standard. That is dharma. If I'm in standard 9, I have to live up to that standard 9 status. That is dharma. Dharma no matlab I know તો જ્યારે હિન્દુમાં પોતે છોકરી કે વડાની સાસરે વિનંતી કરે તો એની દીકરી કે ચોની જોડે દીકરા સાસરામાં જઈને તારો ધર્મ ના ભૂલી જાય. She doesn't mean કે હિન્દુ ધર્મ બધા પ્રાર્થના કર્મ અને સિજદા ધર્મ, એટલે કે તો જે એક વહુ તરીકે જે તો જે ડ્યુટી ના ભૂલી. અહીં તારો ધર્મ એ હતો જ્યારે સુએ ઉઠે હાલે માના ઘરે, પણ વહુ તરીકે એઝ એ દીકરી તો જો ધર્મ જુદો હો, એઝ એ વહુ તો જો ધર્મ જુદો હોય. So live up to that standard as વહુ. This is dharma. Dharma is to live up to the standard where we are. આજે હું આ ક્લાસમાં છું ઇન્સાનના, મારું કામ નથી કે ખાલી ખાવું પીવું જે લોઅર ક્લાસમાં એનિમલ્સ કરે છે ને I be satisfied and be contented at that, with that only. Then હું મારો ધર્મ ચૂકું છું. But the higher qualities like sat, saburi, kamya, zikr, tolerance, sharing, caring, and helping people, these are the standards of a human being. તો એટલે કે છે ઋષિનો તો આ ધર્મ છે.
કે કોઈના કોન્ટેક્ટમાં તો ડંકમાં એ ધર્મ નથી ચાલતો. હું માણસ એટલે કે પોતાને સેલિંગ સ્કેલમાં હાયર સમજુ છું તો હું મારો ધર્મ છોડું, અને આ લોઅર સ્કેલમાં છે તો મેં ના છોડું. યુ ટેલિંગ મી હું મારો ધર્મ છોડું. મારો ધર્મ શું છે? હેલ્પ કરવું. કોઈ બી લાઈફ તકલીફમાં હોય એ ઇન્સાનિયત છે. इंसान में इंसानियत, it comes from the insan, like the fragrance that comes from flower. એવી રીતે મારી અંદર હોવું જોઈએ. એક ફ્લાવર બ્લોસમ થાય, ખુલી જાય, પછી ગાર્બેજ પણ નિબલે પડ્યો હશે. ફ્લાવર જો બ્લોસમ થયો છે તો ફ્રેગ્રન્સ નીકળશે. there is no way કે એના પરનો કોઈ કંટ્રોલ છે જ નહીં. બ્લોસમ થયો છે તો ફ્રેગ્રન્સ નીકળશે. જો હું સાચી ઇન્સાન બનું તો ઇન્સાનિયત મારામાં નીકળવી જ જોઈએ. I don't have to exert any effort to be kind, to be tolerant, like I have to do now, because I have not blossomed spiritually. હું હજી સ્પિરિચ્યુઅલી બરાબર ખુલ્લી નથી અને ફોન નથી, એટલે મને હમણાં મારી અંદરના પોતાના જ ગુણને પ્રેક્ટિસ કરવા માટે મને મહેનત કરવી પડશે. જો ઈચ્છીને મહેનત નથી કરવી પડતી, કુદરતી નીકળે છે દાખલા. મારામાં ઇન્સાને કુદરતી નીકળવી જોઈએ. શું કામ નથી નીકળતું? કારણ કે એટલું બધું અનફોલ્ડ નથી થઈ કે ઇન ધ રિયલ સેન્સ ઓફ ધી વર્ડ ઇન્સાન હું ઇન્સાન બનું. મેં તો આ બધા ઇન્સાનિયતના ગુણ, શેરિંગ, કેરિંગ, લવિંગ. તમારી પાસે અડધો રોટલો હોય તો અડધો રોટલો તમારા ભાઈને આપવો ગરીબ છે, તમે ભલે અડધો પેટ ખાઓ. અગવડ સહન કરીને બી તમે તમારા ભાઈઓને મદદ કરો. Because these are actual insan, and believe me, without becoming a proper insan, how can even I think of becoming an angel, going upward? કોઈ દિવસ ના બને. This is very, very important. આપણને લાગે છે અને tolerance ને માફ કરવું અને મદદ કરવું. જો જમનાથી જીને બંધી મેં કરો આ દોષને. It is like this કે I not even become proper insan. So angel જવાબ કીધી. ગ્રેડ 9 में बराबर पूरो नहीं कहीं 10 ने 11 की बात की थी. अभी तो 9 में यहाँ पर 8 जरूर की बात आने 10 की बात करा क्या चीज़. So this is actually what we call the grade. हकरो कैटेगरी है कि जो सावी इंसानी जो अंदर जो गुण करते caring, loving, sharing ने बदो इन जो बात totally slumbering. He lives only for his own ego. બધું સારું ઇનકે મિલે, બધું ફિઝિકલ સેક્સ ઇનકે મિલે, બધું કપડા ઇનકે મિલે, બધું ઇનકે. આઈ સિવાય he cannot go further. If he can go little further, તો આઈ સાથે રિલેટેડ રાખીને આઉને બિંજા. Only that one he can go further. આઉ ને મુંજાય, મુંજા બચ્ચા મુંજીમાં મુંજો બાપ. And the diwan is erected ઇનકે આગળનાઈ. These are slumbering souls. And the diwan is erected ઇનકે આગળનાઈ. These are slumbering souls. They are sleeping. And believe me, let's do self-analysis. આપણે પોતાની સાથે પ્રમાણ થાય. Saburi, kamya, sharing, caring, even going to the extent of depriving something to himself, but to share it with his brothers and sisters. That is proper insanity. Now, હવે બંદગીમાં આગળ વધુ. Doesn't mean at the same time કે હું proper इंसान નથી તો હું ત્યાંથી બંદગી શરૂ બી ના કરું. બંદગી તો શરૂ કરી લે, but let's try hard. બંદગીમાં પછી જ્યારે એક સ્ટેજ આવશે તો લફલાવરની માફક આ ચીજ ઓટોમેટિક મારામાંથી નીકળશે. ઓલો વીછીની માફક ઓટોમેટિક. પણ હવે એટલીસ્ટ let's exert little effort to do good. And the diwan is erected ઇનકે આગળનાઈ. These are slumbering souls. They are sleeping. And believe me, let's do self-analysis. આપણે પોતાની સાથે પ્રમાણ saburi, kamya, sharing, caring, even going to the extent of depriving something to himself, but to share it with his brothers and sisters. That is proper insanity. Now, હવે બંદગીમાં આગળ વધુ. Doesn't mean at the same time કે હું proper इंसान નથી તો હું ત્યાંથી બંદગી શરૂ બી ના કરું. બંદગી તો શરૂ કરી લે, but let's try hard. બંદગીમાં પછી જ્યારે એક સ્ટેજ આવશે તો લફલાવરની માફક આ ચીજ ઓટોમેટિક મારામાંથી નીકળશે. ઓલો વીછીની માફક ઓટોમેટિક. પણ હવે એટલીસ્ટ let's exert little effort to do good and to be good. એટલું મહેનત તો કરીએ and we can do. Why? Because we have this reasoning. We can do self-analysis, and with this reasoning we can understand. Animals cannot understand.
પછી એવી રીતે let's exert little effort and try to be true insan. પછી એક દિવસ ઓટોમેટિકલી બંદગી એવું કરશે કારણ હું blossom થાય ને spiritual. So the good things become automatically out of me. Cannot help. ઓલા ફ્લાવર જે ગાર્બેજમાં ઉઈગો છે ને ફ્રેગ્રન્સ છોડે છે, કોઈ આવીને ફ્લાવરને પૂછે ગાંડો છે આજુબાજુ ચારે બાજુ માઇલ સુધી ગાર્બેજ તો જો ફ્રેગ્રન્સ એ કેવી રીતે એપ્રિશિએટ કરે એને કહેશે બંધ કર ફ્લાવર છે બોલશે નો not in my hands now, beyond my limits. I come to that height where I can give emanate nothing but fragrance. માણસ એવી હાલત ઉપર આવી શકે છે ત્યાં સ્પિરિચ્યુઅલી બ્લોસમ થાય કે ખાલી સારું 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 કરે કોઈ આવીને કે ગાંડા આવ્યો એટલો બધું લૂંટાઈ દે તા જીમ તો રખું પોતે લેશું ને म्हणजे મેં આવી જ નથી રોંકિંગ કરી શકે. This is what I am. There is nothing beside that. And this is the treasure and the real insanity of life. Okay, now we come to the third stage, Nafse Ruhani. Nafse Ruhani, yes, is this self. Now, pehla insan tarike, it means we are exerting effort to be good. Koshish kare chhe. Insan na gune practice karwani. Sat saburi kham. Believe me, in Sat, this is not only Sat saburi, like Sat saburi, એટલે ચાર કે પંચી ખાલી આય. These Sat saburi are breathing so many other things under them. Let's take the negative elements. These are positive elements. Insanity jargon, barabar? But which are positive. And there are negative elements, which are, we can say, positive and negative, like animal. This is insana. And one of them is called anger. Anger. Anger થી નીચે કેટલી બધી ચીજો બ્રીથ છે. ખાલી think of. They are thinking animals. મુકે ગુસ્સો ચડ્યો પછી એની નીચે કેટલો બ્રીથ થયો જરા કરા શબ્દ વાપરણી ભાષા બગડી ગઈ હાથ ઉપરનો કે મારી ગઈ પછી વેર રખની એની નીચે રિવેન્જ રચનો એની નીચે એબ્યુઝિંગ લેંગ્વેજ રચનો. These are the real things, and under them so many other things are breathing. So such the buri khane is not the only thing. એના નીચે પછી કાંઈ એક જ્ઞાન છે 5 ને 25 ને કાંઈક એના પછી બધા બ્રીડ થાય છે. I don't remember exactly, but I read somewhere. So that's why, and then putting them all together makes a real insan. And પછી if it comes naturally, then we become Nafse Ruhani. Now we have completely distinguished the I and not I, and discarded the not I. Shrewd person, હુશાર માણસ શું છે ખબર છે? પેલા ડિસ્ટિંગ્વિશ કરશે બેસીને જેમ હાથમાં સમાન બેસો વિચાર કરો હું કોણ છું આમ બેસીને વિચાર કરે મુંજી પર્સનાલિટી મેં એક્ઝિસ્ટન્સમાં આઈ કેળાય અને આઈ નોટ કેળાય. તો ફર્મા ને બધું ફિલોસોફી બાજુમાં રાખી તો આઈ ઇઝ ઓનલી ધેટ રન સ્પાર્ક ઇન મી. The rest is all not I. All not I કે એના સેલ્ફ એનાલિસિસ કરીને નક્કી કરીને આઈડેન્ટિફાય કરીને પછી I come back to the not I. I return to the not I and then make them my tools to use them to rise them. Because right now I am not at all in the thoughts, not in the feelings. Thoughts might teach one to acquire something different. હું જાણું છું હું નૂર છું, but that doesn't mean કે હું નૂર છું. જાણવું ને બનવું જુદી ચીજ છે. So first જાણો કે આ I છે ને these are not I. After distinguishing, then come back, return to the not I, and now control them, master them, and use them to lead this knowledge to the feeling and becoming now. No. This is very important. That's why I must say, start from વિચાર કરો તમે ક્યાંથી આવ્યા. જો શરીર બી મન બી ઇમોશન્સ બી બધા they are tools, they are not I, but come back to the not I. Use them. Purify your emotions. Purify your thoughts, which are all not I. But come back to them then. First identify. This is, we'll come later to that when we come to the actual Baitul Khayal, why it is called the Khayal. Here we talked about 3
Now we talk about more. Another, and this is very beautiful. I read it in one book, and I got the title of the book too. All of you know about this. Well, I'll do this much, and then I'll leave open for question, and then we can disperse. You must have heard about the two nafs again. Nafs amara, nafs lawama, nafs mutma'inna. And there is these nafs has got, nafs means soul, and again I'm reminding soul. Let me be clear about soul first, and I'll illustrate it. And then if we have time, we'll come to nafs, and we'll do it next time. These are vessels. पानी का घड़ा, ये बड़ा घड़ा पानी चला नीचे जा बड़ा. इधर बड़ो सना, and there is water inside. To know the ruin or jeev, man is physical self, man is mental self, and man is spiritual self. This is now here the universal sun. This garo, the outside garo, is the body, the physical self. This is the Nur, Atma. We are discussing Atma or spirit in philosophical terms, and soul or Atma and Jeev, and their soul, and body. And here, Sharit. This is spirit or Atma. There cannot be one Atma and two Atma and three Atma, because Atma can be thought in unified nature, one. There cannot be two, three Atma. So this is Atma. This is the body, this is Sharit. The outside first is the Sharit. This water inside is mind. Now, this water, when it reflects the light of the sun, comes into motion, and then water reflecting the light of the spirit coming into motion is called the soul. When the Sharit makes mind die, but mind possesses or not. After receiving the, reflecting the light, receiving the reflection of the light, that mind now becomes an entity, spiritual entity, and it is named soul. As long as it reflects it, in the initial stage, its consciousness is simple like that animal. Then it grows, it becomes self-consciousness. And if a jinn purifies it, Kalame Mola jo pakai, dil arisa didar ka, dine ujatya sinke pure ba. It is in these waters of the mind, when it is purified, we will see ourselves as this pure Atma, because it is reflecting. Again, this is the Atma, this mind in motion, without motion, in motion, and it comes into motion after reflecting the light, the Atma. It is known as soul. Soul is one dinar, if you remember, Panch Posh it has got on it. Bandi karan, jo bare nikran, sharid mein. So that won't be this Nur Atma. Jo Bandi, not in Bandi, even fatty people, they create such feats, no? I do something in Bandi, in the lower stage, I'm able to hit myself out, knock myself out of the body. When I am out here, it doesn't mean I'm pure Nur. Khali hakri body ke discard kariya, which is Annamay Kosh, but I'm still covered by four others. Panch Kosh Pargam Nishan Dari.
He says when you do bandi, your aim shouldn't be in the lower spiritual dunya. He base में जीना थीरा सोना चा बंगला ने दूध में नदिया. This is not a moment's target. Your target એટલા નિશાન તો મેને મેલ્યા નીચા. ભાઈ તેથી ઊંચે રોડે. ક્યાંની વાત કરો? So in bandi, you don't think of this physical body or this pranic body or this mental body or this hakikati body or that ecstasy body, Anandmay Kosh. Beyond that, this is the sun, which is the soul reflecting. No, this should be your target. This is a beautiful thing that when we come to actual bandi, we will discuss this and the corresponding spiritual world. But all I'm trying to say here that there are even in the instant Jatri group, even in the community, in the Ismaili group itself, there are categories. There are Juda groups and Juda souls, Juda states that souls. I don't think we should go now into Nasti Amara because there is a beautiful analogy here and I don't want to read it although Giti class में आगे सारा पूर्ण उन्होंने पानी बचिया छोड़ मोड़ से सामने already left. So if you have any questions now, do you think you wanted to know about bandi in such detail? If I'm boring you, please let me know. But at the end of this 4 class, I don't want to lose you. And in my report, I have to write, I started with 50 but I ended with 5. It would and it will prove that I really bored you. So if really I'm doing boring, please be able. Do you have any questions? Everybody has a soul, everything is in motion to get back home. So animals in general, life is so alive that is not trying to get home. So Ajay Pandia, we kill animals and all that. So isn't that taking a soul? No, yes, this is very interesting question. Animal has got life principle in it, but not a spiritual entity. There is no soul in animal. But it is still trying to evolve, isn't it? Yes, but when the animal is killed and the life principle is out, it returns to its that reservoir, the ocean of life principle, and from there it shoots up there. He died as an animal, now he will shoot up. Because this life principle remains. This is totally different. I don't want to get it's very, very, very subtle and very complicated if I go to explain. In the Manasya Madinit in Akko spiritual entity like Mans Udian Verte Nikreto Bai. And Ekleto Nicole Marhum and Marhuma and their spiritual entities. Like one lady died recently in one of the places in France, and they are originally of Madagascar, so I know them personally. I heard from the family. She was only 28. She was putting on sari Perlini, and she was life education Mokshanima. Sari Perlini, when she collapsed and died instantly, on the spot. So this was a big shock. And after a few years, the man came in Jamaat, not in Jamaat, but to visit the Jamaat. So the Mukhi and Kames had the report because she was like Mukhianima. So Adamam gave blessings, and because he was in town and they were living in Paris, so yeah, Adamam Bambi. So the moment that lady, the mother of this Mukhianima, saw Adamam, she burst into tears. Ekdam hayo baraya and ekdam non manse. So Radha Mami teacher so બધું ક્લાઈડ હોય છે જોવાન લીધી હા આજમાં છે લાઈફ એજ્યુકેશન જે મુખ્ય લીધી
Yes, I know the Khudavi. And suddenly cure. And Khudavi. When I think about her, I see the way she was 28 Kali. And Pacho could use me this time. At least jaldi thi. Oh, in that case, do you have faith in your Imam? He said, Khudavi. So but she takes my word. When you will die, in the spiritual life, the first person who will come to greet you will be your daughter. And you see, there is a spiritual entity, individuality. Animal individuality not. In a life principle which was animating the animal, in the jin to rakhno, pran dino, એટલે તો કે પાણી જોઈતા એ લોકોને vital force હોય તો પાણ which is the vital force. And it goes to its reservoir, and from there, that's why the animals don't have day of judgment. They are not accountable for their actions, emotions, thoughts, because their progress is automatic. The angel, I remember that when they die, they go back to Lame. Not Lame, because Lame as essence becomes. Then there is Nurani or spiritual, where we pass through. You know, even the Quran says that first go, yes, this 1973 Farman of Bombay, in Mazman Chetanji, Bejawabdari and Pulsa, and look at the clock, then the hand is moving. In Mazman, God first created your soul, and then gave it the physical form. And the soul was created very beginning, before even the physical world came into being. The souls were there. And in this alame arwa means arwa is the plural of ruh, and ruh means soul. Arwa is soul. In this alame arwa, the spiritual entities with their destiny. Well, I don't want to discuss the free will and the predestination because then we are getting away from the real thing. But ruhaniyat pehle thiwa. When in that scale now, when it goes up from mineral to this, and now those ruhani are in a logical way, not actually kemunji ruhani pala ruhani udagi and I came straight as man. Analogically, like seeds, they call it prototype. As like when we say وَكُلِّ شَيْءٍ أَحْصَيْنَاهُ فِي إِمَامٍ مُبِينٍ, what it is Imam na manifest Imam under che. We may translate it what it is no knowledge. But if you know Arabic, it is not, but it is the knowledge. Wa means end. Kulla means every. Shay'in is the plural of shay. Shay means teach. Everything and everything. Asaynahu is being contained. Fi, in. Imam is being manifest. Everything it's like the sun, and it's raised here on mineral, animal, and everything. So this here is like its physical body. One end is here of this ray, and one end is here, rooted in the sun. So we are not cut off from the origin. We are linked with it because one end is in the physical body, one is rooted in it. And in this sense, all creation, not only our world, but that creation is just like likewise. Imam je Nur je sate ero sabanda. And in Nur, if you had come in my class where I explained the La and the Nur. Nur is the active aspect of the La, and La is the inactive. So the creation came from the active aspect. You come back first all in Nur. And this Nur is the active aspect. La assumes the aspect of Nur, and the Nur makes the dunya nikreti, and the badara kod is pacha in medina, and then if he decides I'm tired now, he will take his inactive aspect of La, and everything, the creation is comes to its end. This is the reservoir. So what you call life principle or whatever, it is here first, and we are rooted in it. So Imam's Nur becomes the sum total which contains a prototype, a seed in everything.
One Sadhru Jetha asked Imam Sultan Mahmud Shah, Khudani, Memati Chogro Kino. Khudani, in nutshell, in very few lines, will you explain to me the creation, the mystery surrounding creation? He Uspati ne dunya kuro discussion gota hua. So Imam Sultan Shah said, fine, you want in brief answer, I'll give you very brief answer. As much as you, when a man thinks, you call it a thought. When God thinks, it is the creation. And a thought is always linked with the mind. So he becomes a world mind, and I am a thought here but linked here. Because if I am severed from the mind, there cannot be a thought. A thought is the projection of the mind. So Imam becomes the prototype, as the sum total of all these prototypes here, in seed form. Bada under and hidati padi active theater, and they play their role in this world. But to play their role, they go into stages. So as arwah, we were already in him and we are still in him as a ruh, as a spiritual entity. So I made myself clear. Yeah. It's complicated. Maybe I'll suggest some books to you then. And hidati vada develop culture. And your question, Guru? Animal life too. Animal life, for them there is no even, if every class they don't say, they'll say, I'm just they'll judge me, I didn't prove myself as true Ismaili, so I don't reach the Nurani world. So, okay, punishment mile. Now punishment means there are difference of opinion. I believe in reincarnation, so I know I'll come to repeat the class. Those who don't believe, they have got some different ideas. But there is a punishment not reaching the nur. And soul like it doesn't apply. Soul to the ascending scale was mathe. Why? Because it has not yet been given the reason which can weigh things. Ni saro ni kharaba. And soul to just nature ke khate sa ni, you function ke animals, yet it function ke and they go up and up till they become men. Man now has got a choice to do. Can't the dharam pare na agar vade, can't the dharam na pare na arsi. So when an animal dies, there is no day of judgment for them. No, not the day of judgment. He comes back into the cycle of an animal until he evolves enough to come. Yes, if you read Tasarurat, and a mineral ki aakhi dunya mein kahin species are. But I think he says that in the world of minerals, precious stone knife, this is the highest point. It are achieving a life, but he shoots in the world of Pankhi, which is a falcon, is the highest. Pankshoji dunya. When he becomes a falcon in the world dunya, then he hits the world of animals. These are also animals, but they are spirits. So in their own world, they go highest. Like in primary school, there are so many classes. I go to the highest, that becomes a borderline, takes me to the secondary. The second doesn't mean one class. Secondary means for a grade side. If after then I hit the borderline and it takes me to the higher education, high school. And from there are some classes, 11, 12, and 13. I hit 13 and then I get into university. So in their own world, in their own grade, there are some stages. And every stage it goes further. But they go further and further. There is no to become late or to be late or nothing. Still it comes to man. Man now, God wants to measure one but try. Willingly muke pyar karni ache. Aao into force ki chinta dori ki ache. Inme maja nahi. Let it understand and willing here. And then man goes. For these stages in different worlds, read the Taburat of Nasiruddin Tusi. He explains in detail. Any other questions? Okay, just elaborating your question. If the animals we eat their flesh, you create to public? No, it is destined. You read Quran. The Quran says all life below you are subservient to you. And it has been created for you. So, but the creatures give us a limitation. This to eat and this not to eat, how to kill and how not to kill.
if you are within that scope, it is zahir, it is not prohibited. It is, as a matter of fact, I would say that Victoria, Vancouver बाजू में ना सकरो निको आइलैंड है विक्टोरिया तो हकरो करो चवाय garden or bush garden के लोग की गोला खानी जाए so I read something written there करो लिखे लोगों के फलाने कनाडा के अमेरिका के अमुक गांव में अमुक जाते जानवर खिनावा इतना बड़ा जीजा खिनावा तो ये जानवर के लोगों को पर ये जानवर के हमेशा वो बीजा एनिमल जे प्रे टाइगर ने ये लोगों जो होए था ये लोगों उनके खाई बिना तो ये अकल मानस के क्यों नेचर गुल करिया कुला हेरा के पैदा करे कि इन्हीं के खाई बिने था ऐले ये लोगों को रो करा लोग के प्रिजर्व कर माइंडा तो ये लोग स्पीशीज जैसे के मल्टीप्लाई थी ना suddenly scientists found that आने जो लिमिट नहीं लीजिए तो मानस तो ये लोग और पास नियमत विचरी ने इतना जीता सही कौन then they came to their senses कि खुदा बड़ा वो बनाई है ये हेरा इनके इतने बनाई है कि इनके जीवावट करे ने लिमिट के पकड़ी सके and then they stopped preserving the life in them so we don't know maybe Allah wants animal life में लोगों जो लाइफ स्पैन जल्दी की खत्म की and if there are no higher animals to tell them maybe they will prolong to go up. This is only my thinking. I could be wrong, but there is always in nature, in the law of nature, there is always meaning. And if the Quran very book to you, they are subservient to you. Then within that scope where we are not prohibited, there is no restriction, there is no harm. If you said that the human stage is the highest stage, right? In the physical in the physical sense. Like we have a Nurani aspect, like we are going for Nurani person. The Nurani thing is in every life, but in ours, it is like I said the glasses, you were here and I gave the example of the 4 glasses. No, it is like, it has become more conscious now. In the law, like in that, but like what happens, like if there are other religions where they don't do bangis and they don't do anything like that. But what do you think of that? Srirasan Kabedian right, that you didn't become Ismaili like that. Kalafat Janam and the Ismaili Janova. Remember one thing, that the whole, on the face of this earth where we are living, there is a law and there is a system. System provides कि पहला ये जीव के एनिमल में थी मानस थे ना पहला ये लोगों पूरा मानस थे पक्षी लोगों रूहानियत जो पक्षी लोगों सीखे पूरा मानस से लेकर बीटा जितना भी धर्म है हिंदू है जूस है ये लोगों कि जिधर ये लोगों लीविंग इमाम के नहीं मरना कि ये एसोसिएट ने रूहानी की बता नहीं सकेता ये लोगों से धर्म नहीं फूला खाली अधूरा पूरा ना but it's not wrong वो मानस के मानस बनाई सकेता पनीरा की पास एंजल बना लेकर मुझे रूहानी एक्सरसाइज करके स्पिरिचुअल बनी ही नहीं देखा है ऐले हाथ में सुल्तान साहब कलारी में गुण में को फरमान है कि बधाई धर्म खोटा नहीं तो बधाई जाहिरी छे आपनो धर्म बातूनी छे लगा के पूरा सच्चो मानस बनाने पछी एंजल ने एंजल की खुदा ही बनाई दी एवरी तो फिर सुंदर ने लिखे ताकि and this is what God wanted it this way. Nothing will happen on the surface of the earth outside the will of God. खुदा जे will અને ઈરાદો ને મરજી થી બધું છે. હા એ બધા ધર્મ ને શેષન કબીર જોઈતા પેલા પાવતાના. એટલે કે તમે વાણિયા બી હતા, તમે વઝીર બી હતા, તમે વેપારી બી હતા, તમે મિનિસ્ટર બી હતા, તમે કિંગ થયા અને બધા લાઈન में we played our role. And in every time we discarded something of the animal from us in those Zahir dharma. As a Hindu or a Muslim or whatever, Muslim mana, the Zahiri Muslim, Shariati Muslim or whatever. And then when we became such souls to is such Atma avatar to success Panjwal Kabir. Now it's like a ladder. It's serious. Here are fellow for the video to हीरा की मानस की दुनिया शर्व की हीरा इमाम उबो Imam is not for Ismail. Imam is for all life. Even
ઇન્સાનની લાઈફને બધા એનિમલ્સને બધા એ લોકો છે, કારણ કે they are also shooting up to come to this world. માણસ की दुनिया इमाम मेरा वो बोल बात ना है तो इमाम जैसा शादी के फरमान फरमाए दुनिया में एक દિવસ એવો આવે ખાલી બે માણસ દેખાય ને તો એમાં એક ઇમામ છે ને કોલો બીજો છે જેનો ઉપર છેલ્લું છે અને ઓલો છેલ્લાની ઉપર ચડાવી પછી ઇમામનું કામ કરતી રહે. Even true, but Imam will be there to help, give his hand to that હાથે અથવારો જીવો મોડા સામે એનો હાથ દીને ઉપર પુલ કરવું. Because ultimately it is not with my bandi that I reach that state. It is by the compassion and Imam की करुणा ने प्यार की मुझे खेचे तो हाथ की खेचे तो बाकी जब थोड़ा परेशान करनी है जो चरण की बात है बीजा पंक्ति का जन्म करते में पण खेचे तो એટલે Imam has to be there. Okay, so here are men. ઠકરો એ લોકો ચડે તા લીડા પાંચો જે બીજો ધર્મ જાહેરી ધર્મ બધા. First, આમ કદાચ ઇસ્માઇલ પાંચો જે લીડા આવ્યો. Let's talk about this Ismail right now 1986. આમ બધા લીડા આવ્યો. And this is Shakarim. And what do you think? પાંચી પહેલા બી હીડા ઇમામ હોય, હીડા માણસ હોય. ઇમામ સુલતાન સરકાર ની કે આગળ શાસન નથી. Where are they? હીરાથી માથે છે ને. બરાબર. અને હીડા જગા ખાલી કર્યો તો પાંચ પૂછાવા ને પાયડા આવ્યા છે. That's my point. There is motion always up and up going. So આજે પાયડા આવ્યો, પાંચ જનરેશન પાંચ બધા વચાઈ દીના. પાંચા બચ્ચા ખાલી ડા નહીં હતી. પાંચા બચ્ચા જે ઇસ્માઇલી તરીકે જન્મે હતા એ પેલા ઈડા હોય તા કીડા. પછી ઇસ્માઇલી માં જે પેટે જન્મે હતા ત્યારે ઈડા આવશે હતા. જે જન્મે હતા કે નવા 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 ડરો થી નહીં જન્મા. ઈડા થી જે મથે ચડે તો ઈ જન્મે હતા. અને પછી અસાડા પાંચ બધા વચાઈ દીના ઈડા દીના કીડા. અને ઈ જગા ખાલી થી તો બીજા જેવન જન્મે હતા નવા ઇસ્માઇલી માં જે પેટે આવશે હતા. એટલે ઇમામ ગઈ ફોર એવરી સોલ. જે હિન્દુ ને જે મુસ્લિમ હોય કે ક્રિશ્ચન હોય કે જ્યુ હોય લોકો ચડે તા માથે અને સર્વ માના reincarnation again and again coming. When you hit Imam, then yes, there is no reincarnation. Now he is making it because after here इंसान की माथे तो खाली spiritual चीज है. If you look at the world, in mineral, vegetation, animal, man की પછી क्यों ना angels है. Angels वाला spiritual दुनिया है, entities है, दादा ने. એટલે ઇમામ પછી એટલે કે સ્પેશિયલ ફરમાને 7 આસમાન થી અમે નીચે કાંઈ તમારું ડાક્ટર પણ કરવા નથી આવ્યા કે તમે થોડી ખાંસી થાય તો મારી પાસે આવે, થોડો તાવ ચડે તો મારી પાસે આવો છો. ઇમામને મુર્શિદને ડોક્ટર બનાવવું તો શરમની વાત છે. હું તમને તમારા રૂહ નર્સ માટે આવ્યો છું. પણ જે રૂહ જે માટે સેન્સિટિવ ને કોન્શિયસ છે ને એટલે ઇન જે કોન્ટેક્ટ ને જન્મ લીધો. So these are all entitled slowly to go up. So दुनिया में ये all I mean ये पांच अर्थ में थे वो जितना बीजा बस. They're slowly going up, and Imam is waiting for all the souls to give his hand हाथ से हथवारो दी and बजे की thank you. So I never believe that Imam खाली इस्माइली हो जो. Imam I believe is for the whole mankind. इस्माइली खाली को नाम मिलो इमाम इस्माइल तरीक जैसा दे. I always call Ismailis those who are in the context of Imam, because I am a member for conversion, chairman of conversion. જેના ઇસ્માઇલી છે ને મને લોકો શીખવાનો કરે તો આ લોકો કોઈ રીત નહીં જોની કે ઇસ્માઇલી એટલે કે વિધર્મ में जन्म जे आम के हमेशा इस्माइली ऊंची चोवाय जे इमाम जे कॉन्टेक्ट में आया कि इस्माइल घणा बीजा हुना बारे फिजिकली इमाम के कॉन्टेक्ट में आया है. पहले બધા circumstances જરા છે જન્મ બદલાની ઇસ્માઇલી ના શકે. હા હકડો નામ નહીં દે not right converted. મને ફોન કરી તો કે Mrs. Alidina, how long are you going to take me to accept me in the community? My hands are tied. Learn your dua and then I'll take you. Dini તો બધું એ દસોન દે તો બધું કરે ને તો બધું મને રોજ છે તો whether you make me smile not, I am a gulam of Ali. I'm going to remain there and I'm giving the son everything. Somehow I can't memorize dua. મોકે જે લોકો છોટો મોકે ને તો આંકે બનાવી દીધા કારણ I know him inside out is true that he is always alone. કાયદે જહાદ મેળે ન કરે અને બિચારો
Sickness no khavna ni magar mein are disha gasna nahi. So looks like nothing benign because I just can't go worse. Thank you, sir. And he ran to gain the community. The Mukuru said, a friend tell back his phone, sir, fine, Mrs. Alidina. If you don't make me smiley physically outside, external, do you think I'm not going to remain smiley? It was so mad, you know, good thing you to समझे कि तुम मुझे स्माइली नहीं बना तुम्हारा स्माइली नहीं क्या and the said believe me when your heart में होत ना you know I know our Imam knows what is in your heart but physically there are laws and rules and regulations you have to abide by मुझे say never mind मुझे तो स्माइली न बनाने even if I'm not allowed to come to Jamaat Khana I am smiley I will remain smiley I will die as a smiley and I'll keep on doing that and I'll keep on reading that one I'll keep on saying dua reading from the book so you are thank God the Imam chose kita because of worldly circumstances they cannot missionary ma fine kan Adi kamu aku kamu parti na santa que vai pegar tudo tu vai só fazer o que eu falei que eu